नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौडपदं महान्तं गोविंदयोगीन्द्रमथास्य शिष्यं श्रीशंकराचार्य मतास्य पद्मं पादं च हस्तामलकं च शिष्यं तं टोटकं वार्तिककारमन्यान् अस्माद् गुरुं संततमानतोऽस्मि मानतोऽस्मि सदाशिव समारम्भां श्रीशंकराचार्यमध्यमां अस्मदाचार्यपर्यन्तं वंदे गुरुपरंपरां शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तो पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागिने व्योमवदव्याप्तदेहाय श्रीदक्षिणामूर्तये नमः ओंकारं बिन्दुसंयुक्तं नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानंदं श्रीकृष्णं वंदे जगद्गुरुं मुखं करोति वाचालं पंगुं लंगयते गिरिं यत्कृपातमहं वंदे श्रीपरमानंदमाधवं वदनं सुंदरं यस्य चरितं निर्मलस्तथा तं नौमि सद्गुरुं शान्तं श्री अखण्डानन्दसागरं जय माधव जय जय माधव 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 अकरुवाळा जय माधव
सागर जय माधव करुणामूर्ति जय माधव करुणामूर्ति जय माधव करुणामूर्ति जय माधव करुणामूर्ति जय माधव जय माधव जय जय माधव जय माधव जय जय माधव परचा एमना अपरंपार पर साते नाया परम पार सागर जय माधव दयाना सागर जय माधव सामगर जीना प्राणयाधार सामगर जीना प्राणयाधार सामगर जीना प्राणयाधार सामगर जीना प्राणयाधार यादार कस्तली वाला जय माधव वस्तली वाला जय माधव वस्तली वाला जय माधव वस्तली वाला जय माधव जय माधव जय जय माधव जय माधव जय जय माधव जय अखंड जय जय अखंड जय अखंड जय जय अखंड पिपलिया वाला जय अखंड पिपलिया वाला जय अखंड दयाना सागर जय अखंड करुणामूर्ति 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 जय अखंड दाता जय अखंड जय माधव जय जय माधव जय माधव हेलो जय माधव जय माधव जय जय माधव जय माधव जय जय माधव जय अखंड जय जय अखंड जय अखंड जय जय अखंड जय माधव जय जय माधव जय माधव जय जय माधव जय अखंड जय जय अखंड जय अखंड जय जय अखंड जय माधव जय जय माधव जय माधव जय जय माधव बोल सच्चिदानंद भगवान की जय धन्यः भागवती वार्ता मुक्ति दाने नगर जति धन्यः भागवती वार्ता प्रेत पीड़ा विनाशिनी
सकल शास्त्र नी अंदर उत्तम उत्तम शास्त्र जे जे कलौ किरेण भाषितम कलयुग नी अंदर भगवान सुखदेव महाराज ना मुखारविंद माती जे निसरित थयेलु अमृत एटले श्रीमद भागवतम। श्रीमद भागवत वास्तव में मुक्ति देवा माटे गर्जना करे छे। चातुर्मास नो आ पवित्र दिवस पण जेना भाग्य नो उदय थयो होय ने ए वास्तव में कथा नो लाभ लई सके। कोण लई सके बोलो? सूरत नी अंदर अनेक लोको सीनियर सिटीजन बैठा छे, पण क्या बैठा छे? दरवाजा नी बहार खुर्शी नाखीने क्या बैठा होय? એને બિચારાના પોતાના જીવનની જે ઢળતી સંધ્યા છે, જીવન સંધ્યા થઈ રહી છે, ધીરે ધીરે યમરાજાના મુખમાં જઈ રહ્યા છે। એક પગ ઘરના ઉમરામાં, એક પગ સ્મશાન સુધી પહોંચી ગયેલી અવસ્થામાં જીવન યાપન કરી રહેલા જીવોને ભગવાનનું ભજન કરવું ગમતું નથી। નાણું આપે टाणू न आवे, प्रभु कृपाती अवसर आवे। सत्संग छे जीवन नो सार, सत्संग मा आवो नर ने नार, तमारो अधिकार सत्संग मा। 84 લાખ યોનિની અંદર ચાર ખાણોની અંદર પડતો પડતો આ જીવાત્મા જ્યારે માનવ દશાને પ્રાપ્ત થઈ જાય છે, એ વાસ્તવમાં ભગવાનની અહૈતુકી કરુણા છે, હેતુ વગરની કરુણા। કઈ કરુણા? તમે કોઈની ઉપર ઉપકાર કરો છો તો એની પાછળ હું છુપાયેલું છે, એ હેતુ અને સ્વાર્થ। સ્વાર્થ વિના પ્રીતિ કોઈ, વાહ ભાઈ વાહ, કરતું બધાને આવડે છે, ગાવ છો ખરા પણ ઉતરતો ગળા ઉતરતું નથી, એને તો ગળા હવા દે ગાઈએ, પણ જીવનમાં ઉતારવાનું। તમે ભાગ્યશાળી છો, તમે સાધક છો, સ્વામીજી મહારાજ શ્રીના અનન્ય ઉપાસકો છો, તમારા હૃદયમાં ગુરુ ભક્તિ ઠસો ઠસ ભરેલી છે, સદગુરુદેવને તમે સમર્પિત છો, એટલે તમે આ કથાનો લાભ લઈ રહ્યા છો। ભગવાન વેદવ્યાસજીએ શ્રીમદ ભાગવતમાં બહુ સુંદર લખ્યું, ભાગ્યો દયેન બહુ જન્મ સમર્જિતેન સત્સંગતિં ચ લભતે પુરુષો યદા વૈ। પુરુષ સત્સંગને પ્રાપ્તકારી કરી શકે। તમારા જીવનમાં બધા ગ્રહો નક્ષત્રો અને બધું જ તમને ફળ દેવા તત્પર થઈ જાય છે, અને તમારા ભાગ્યનો મોટા મોટો ઉદય થાય ત્યારે તમને સત્સંગમાં રૂચિ જાગે, મારે જવું જ છે, સમયને કામને આગુ પાછું કરીને એ સત્સંગને એટેન્ડ કરવો છે। કારણ કે તમે ભજન સાંભળ્યું શ્રી લક્ષ્મણભાઈ ઉવાચ, કોણ ઉવાચ બોલ્યા ને હમણે, કોણ જાણી શકે કાળને રે, લક્ષ્મણભાઈ ઉવાચ, તો કાલની ખબર નથી, યાદ રાખજો, અરે ઘડીક પછીની ખબર નહીં, ખબર નહીં પલકી ને બાત કરે, બહુ મોટા મોટા ગોડા કરીએ, શેખ ચિલ્લને ગીને ગાળવે, ગાળવો ગબડે પડતા મનની મન મારઈ જાય છે, વિદ્યુત ચલમ કિમ ધનયોવનાયુ। આદ્ય જગદગુરુ શંકરાચાર્ય બાપા બોલ્યા છે મણિરત્ન માળાની અંદર, જીવનની અંદર ત્રણ વસ્તુ વીજળીના ચમકારા જેવું છે, તમને બધાને એક્સપિરિયન્સ છે, અનુભવી છો તમે લોકો, એમાં કીધું કે ધન યુવાની ને આયુષ્ય એ ઘડીક પછી રહેતું ક્યારે ચાલ્યું જશે। આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો
उड़ी जासे, उड़ीन क्या जसे अठवा लाइन जसे क्या जसे पाछो नथी वळवानो। निष्कुळानंद जी कीधु के प्राण वळी पाछो वळवानो नथी विश्वास रखातो। आ श्वास ने बहार काढ्या पछी ए श्वास पाछो जसे के नहीं कोई गेरंटी नहीं। प्राण वळी पाछो वळवानो नथी विश्वास रखातो। पियावा काठे पांत समागमया तो पियावा ने कांठे बदा आपणे परबने कांठे हूं करवाया छे पेप्सी पीवाया छे हूं पीवाया परबनो कांठे हूं माळे हूं माळे बोलो पाणी। पियावा कांठे पांत समागम आतो पाणी ना कांठ पियावा एटले पाणी परबने कांठे आपणे बदा ये पानी पीवा भेगा थया छे। चारे मार चारे दिशा ना वटे मार्गो आवे छे ने ये पानी पीन पाछा हहो ना मार्गे चाल्या जाए छे। दुनिया जानो धर्म ज शाळा तेमा उतर्या छे पर बारा आवती काले उपड़नारा कोने केवा मारा के तारा। दुनिया जानो धर्म ज शाळा परमात्माए आपने धर्म क्षेत्र कुरुक्षेत्र नी अंदर आपने धर्म कार्य करवा माटे मोकल्या छे। अब ए बधु भूली ने आपणे हुं करीए छे बोलो। धोरी मार्ग छोड़ीने चढ़ो वट मार्गे धोरी मार्गे छोड़ीने आपणे क्यां जाय बोलो। सामान्य मार्गे आपणे चाली जाय तो अटवाई गया। समाज आखो आजे किम कर्तव्य मूड छे युवान एनी पासे विवेक नथी मारे कई दिशा में जव। दिशा शून्य युद्ध कल्चर जे छे वास्तव में ने विवेकनी नितांत आवश्यकता छे। विषयों तरफ जे हरणफाड़ विषयों नी जे सुनामी विषयों नू जे घोड़ापूर मनुष्य ने बर्बाद करी नाखे छे एनी अंदर जो विवेक मिली जाए ने यौवनम धन संपत्ति प्रभुत्वम अविवेकिता एकैक अप्यनर्थाय किमु यत्र चतुष्टयम्। युवानी होय लक्ष्मी मातानी बहु दया होय युवानी धन संपत्ति होय सत्ता होय तमारी अंदर घरनी अंदर सोसाइटीनी अंदर बळियानी अंदर देशनी अंदर तालुकानी अंदर तमारी सत्ता होय सत्ता नु साम्राज्य होय पण चौथो जो विवेक ना होय वास्तव में ये तमने खाड़ा में नाखी देशे। युवानी ने क्या वापरवी धन संपत्ति ने क्या वापरवी तमारी पास जे शक्ति छे शक्ति नु अन्वेषण क्या करवू शक्ति ने क्या वापरवी अने एनी पास जो विवेक ना होय तो वास्तव में त्रणे वस्तु आंधळी डोट में जाय छे। जो विवेक हशे तो तमे युवानी ने कोई ने मदद करवा में हेल्प करवा में धन संपत्ति हे तो धर्म कार्यों प्रकल्पो छे। माधव गुरुए शिक्षा पत्र अंदर जे प्रकल्पों ने वर्णन कर्यु छे तमारू धन सौथी पहला गुरुना स्थानोनी अंदर वापरो धर्मशाला में। पक्षी घर होय त्यां एनी अंदर वापरो सुंदर देवालय होय एनी अंदर वापरो। कोई दवाखानु होय गरीबो दवाना अभाव में मरी जाय छे बिचारा अपंग होय गरीब होय भिखारी होय विधवा होय अरे कोई विद्यार्थी होय नी पासे पैसो नथी एजुकेशन ना अभाव में ये बिचारो अक्षर ज्ञान वगर रही जाय छे। धन ने एनी अंदर वापरो विनियोग करो। भगवाने भगवद गीता ना 11मा अध्याय नी अंदर ए ज वात ने अर्जुन ने कीधी। हे अर्जुन मत कर्म कृत मत परम मदभक्त संग वर्जित। आखा अध्याय नो सारांश बतायो अर्जुन मत कर्म तू मारा माटे कर्म कर। अर्जुन आंखों फाड़ी ने जोवा लाग्यो भगवान तमे तो आ जगत ना सर्व शक्ति संपन्न सर्वतंत्र स्वतंत्र अने सुप्रीम पावर छे तमारा हाथ नी अंदर तमे आ जगत नु आदि कारण अने उत्पन्न पण करो छो पालन पोषण करो संहार करवाला ताकत वाला भगवान तमारे कोनी हेल्प नी हुं जरूर पड़े। तमे कीधु मने मत कर्म मारा माटे कर्म कर
ભગવાન કહે છે એનો મીનિંગ તું ન સમજ્યો, હું જે કઈ કર્મ કરું છું ને એવા બધા કર્મો તું કરવા લાગી જા. હું કીધું બોલો, તો ભગવાન બધાના પર શું કરે? દયા કરે. શું કરે? દયા કરે. તો આપણે પણ શું કરવું બોલ? બધાને ઉપર દયા નહીં તે ધર્મ જ સાનો, જના હૃદયમાં દયા પ્રેમ અને કરુણાની સરવાણી જો હુકાઈ ગઈ હોય એ હૃદય નથી, વાસ્તવમાં એ પથ્થર છે. યાદ રાખજો, હૃદયમાં દયાની સરવાણી વહેતી રહેવી જોઈએ. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે, શુભ થાવો આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું કરુણા અને મૈત્રી એનું ઝરણું સતત વહન કરવું પડે, અંદર નિસરિત થવું પડે. એ ઝરણું સતત વહેતું રહેવું જોઈએ તો રણ હૃદય કેવું થાય બોલો? પ્રફુલ્લિત રહે છે. એ બે ઝરણ જ્યારે હુકાઈ જાય ત્યારે શું થાય બોલો? હૃદય આકાશ બધું હુકાઈ જાય, મતલબ પથ્થર થઈ જાય. એટલા માટે ભગવાને માનવ બનાવ્યા હતા. માનવની અંદર દયા પ્રેમ કરુણા મૈત્રી એ બધા કેળવવાના છે. ક્યારે કેળવવાના? આજે કાલે? એની કોઈ તારીખ આવશે? આ કલાકે શરૂ થશે મારી સરવાણી? નહીં. જ્યાંથી સમજો જાગ્યા ત્યાંથી સવાર. સમજો, સત્સંગ આપણને જગાડે છે. સત્સંગ આપણે વ્યક્તિ વિશેષ થઈને સાંભળવાનો નથી, સત્સંગ આપણને ભગવાન વેદવ્યાસ સંભળાવે છે. એ ભાવના રાખશો તો જલ્દી આવશે. કારણ કે આ બધી વાણી વેદોની વાણી છે, કોઈની પ્રાઇવેટ લિમિટેડ નથી. આ ભગવાનની વેદવાણી છે, શાસ્ત્રોની સર્વાણી છે. એ ગીતાને ગાઓ, ભાગવતને ગાઓ, મહાભારતને ગાઓ, ઉપનિષદોને ગાઓ, વેદોને ગાઓ, બધાની સર્વાણી એટલે શ્રીમદ ભાગવત. સર્વો ઉપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન. અહીં ભગવાન ગોપાલ, ભગવાન અનંત કોટી બ્રહ્માંડાધિપતિ, ભગવાન સચ્ચિદાનંદ પરમાત્મા, જે સાક્ષાત કૃષ્ણ ભગવાનનો જે સ્વરૂપ છે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કૃષ્ણ ભગવાન તો સ્વયં, કૃષ્ણ તો સાક્ષાત ભગવાન છે. એની પાછળ આખું જગત પાગલની જેમ ફર્યા કરે, એના પ્રેમને લઈને વશ છે. વાલો મારો પ્રેમને વશ થયો રાજી, એમાં શું કરે પંડિતને કાજી. ભગવાન કૃષ્ણની પાછળ આખું જગત પાગલ કેમ? એનું સ્વરૂપ, એનું રૂપ, એનું માધુર્ય, એનું બધું જ મધુર છે. એનું ચાલવું, બોલવું, ખાવું, હસવું, બધું જ શું છે બોલો? મધુરાધિપતે રખિલમ મધુરમ, સુંદર પદ લખ્યું. અધરમ મધુરમ, વદનમ મધુરમ, ચરિતમ મધુતમ, હસિતમ મધુરમ, ખેલિતમ મધુરમ, કેલી મધુરમ, મધુરાધિપતે. જગતમાં જેટલી વસ્તુ મધુર છે ને એનાથી સુંદર મધુર ભગવાન કૃષ્ણ છે. મધુરાધિપતે અખિલમ મધુરમ, અખિલ ભગવાનનો જે નાયક છે કૃષ્ણ, એ બધાથી પણ શું છે બોલો? એનું રૂપ માધુર્ય. એને જોઈને ભલભલા મોહિત થઈ જાય અને એના જ બની જાય. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. થોડા દિવસ પહેલા આપણે કીધું કે મધુસૂદન સરસ્વતીજી કાશી છોડીને વૃંદાવનમાં આવ્યા, જ્યાં ભગવાનનો લીલા લીલાભૂમિ છે. ભગવાનની લીલાભૂમિ ત્યાં શું છે બોલો? વૃંદાવનની અંદર. ત્યાં સુંદર જે મણિ કયું છે બોલું? ભગવાનની જે ત્યાં ચરણ ભૂતળ જ્યાં ભગવાન પડ્યા હતા, ભગવાન રાસ રમ્યા હતા, રમણ રેતી. રમણ રેતીમાં ભગવાન કેટલા દિવસ રાસ રમ્યા હતા? મેં એક વર્ષ નહીં, ગણ્યા અનલિમિટેડ. કેટલું રમ્યા હતા? આપણને લાગે ભગવાન શરદ પૂર્ણિમા કેટલા દિવસ માટે હોય? એક જ રાત્રિ માટે હોય ને, રાત્રે ઉગે સવારે અસ્ત થઈ જાય. પણ નહીં, ભગવાન જે ગોપીઓનો અનહદ પ્રેમ, ગોપીઓનું જે સમર્પણ,
भगवान कृष्ण प्रत्ये पोतानु समर्पण करी दीधु अने जे हृदय नो प्रेम हतो बार बार थी आई लव यू नहीं चामड़ो हारो जोयो हेन्डसम शरीर जोयो के आई लव यू आई लव यू आई लाइक यू सो वेरी फैंटास्टिक वेरी वेरी नाइस ब्यूटीफुल केटला शब्द नवाजी अंदर पण मूर्खा ने क्या प्रेम होय छे ने चामड़ा नो एक्सीडेंट थयो टांगो तूटी गयो तमारो प्रेम रफु शंकर थई गयो सुरसुरियो थई गयो ये आई लाइक नहीं कृष्ण माटे आई लाइक यू आई लव यू कृष्ण सो वेरी वेरी फैंटास्टिक सो वेरी वेरी नाइस भगवान ने त्यारे कही सकाय कारण गोपीओ कही दीधु तू भगवान कृष्ण आई लव यू केम के हृदय में प्रेम हतो ए बाहर नो प्रेम ए गोपीओ आपणे पण बनी सकीए गोपी कोई स्त्री नथी याद राखजो गोपी एटले हृदय थी प्रेम करे गोपन करे एने गोपी कहेवाय भगवान साथे हृदय जे प्रेम करो ने बद्दा गोपी बनी सके नरसी पण बन्या गोपी मीराबाई पण बन्या तुकाराम बन्या एकनाथ बन्या ज्ञानेश्वर बन्या गोरो कुंभार पण बनी गया मुचकुंद राजा पण बन्या नरसी मेहता पण ए बनी सके केम भगवान प्रत्ये प्रेम थी आकर्षित थई अने भगवान सिवाय मेरे तो गिरधर गोपाल भले करोड़ो के छे चम्राट चक्रवर्ती राणो होय એના ઘરમાં દોમ દોમ સાહેબી હોય વૈભવ હોય પણ મને ન ખપે મને તો ગિરધર ગોપાલ દુસરો ન એટલી મહારાણી રાણે મેળવા મેવાડમાં ગઈ પણ મહારાણી ન બની અવધૂતાણી બનીને એ વૈરાગીણી બનીને પછી ભગવાન કૃષ્ણને ભજ્યાણે એનું મન કેમ ના મોયું એની અંદર જ્ઞાન હતું અને પાછો વૈરાગ્ય હતો એટલા માટે એ ભગવાનની ભક્તિ કરી શકી તો ભગવાનની એ ભક્તિ વાસ્તવમાં આપણને ઉત્તમ પ્રોત્તમ ચ કરી નાખે છે ભગવાન આપણને આહ્લાદિત કરે ભક્તિ આવે ત્યારે ગાત્રો એકદમ શિથિલ થઈ જાય ગદગદિત થઈ જાય મુખમાંથી વાણી ગીરા દ્રવિતબુદ્ધ થઈ જાય આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગે અને ભક્તિ ખાંડા કેરી ધાર નથી ઊંઘણસી નું કામ જેને લગની લાગી છે ભગવાનમાં એ તો સુખેથી પરે છે આ સંસારમાં તનમાં લાગે તાલાવેલી જેમ કોઈની પાસે ધન નથી કોઈની પાસે પુત્રની ખોટ છે તો એ ખોટને પૂરવા માટે જેટલા પ્રયાસો મહેનત ને પ્રવાહ પુરુષાર્થ કરવામાં આવે છે એને પ્રાપ્ત કરવા એટલું જ તાલાવેલી ભગવાનની ભક્તિમાં લાગી જાય ને તો ત્યાગે લાગે લાગે તનમાં તાલાવેલી આંખે આંસુડાની હેલી જેને લગની લાગી છે ભગવાનમાં તે તો સુખેથી પરે છે આ સંસારમાં એટલા માટે એ ભક્તિની પરાકાષ્ઠાથી મહાપુરુષો ભક્તો અનન્ય ચિંતન કરતા કરતા ભગવાન બધું એનું યોગક્ષેમનું વહન કર્યું એનું બધું પૂરું કોણે કર્યું બોલો ઘરમાં કાંઈ નહોતું ભક્તો કોઈ ટાટા બિરલા નહોતા હે ભક્તો કોઈ પ્રેસિડેન્ટ નહોતા ભક્તો હાવ સામાન્ય હતા ભક્તિ પ્રિયો માધવ ભગવાનને હું પ્રિય છે બોલો માધવ તો ભક્તિનો ભૂખ્યો છે તમે થોડું પણ આપો ને તો ભગવાન તમારો થઈ જાય દ્રૌપદીએ જ્યારે ભગવાનને પોકાર કર્યો હે દ્વારકાવાસી તમારી બેન ભીડમાં છે એક પોકાર માત્રથી જ્યારે ભગવાને એનો ઋણ હતો એને માથે ભગવાન ને હાથે હું વાગ્યો તો શેરડી ખાતા હતા હું વાગ્યો શેરડી ખાતા હતા તમે કાળી શેરડી ખાવ છો ને મને પણ તો ના વાગે ડાયરેક્ટ ચૂસી જાઓ છો ઓલી શેરડી આવે તો આને દાંતરી પાડી નાખે એવી કઠણ જેવી ને લાંબા લાંબા હોઠા હાઠા વાળી તો બધા તો એ પછી ચૂસી સીને ભૂકા કાઢી નાખે મતલબ કે શેરડી ખાતા ખાતા ભગવાનને હાથે ફા વાગી ભગવાનને વાગી નહોતી યાદ રાખજો ભગવાન પરીક્ષા કરતા હતા રાણીઓનો બધી રાણીઓ કે કૃષ્ણ સિવાય અમે ન રહીએ કે અષ્ટ રાણીઓ હતી ને પટરાણીઓ બધી એ બધી બેઠીને બધા ભગવાન વચ્ચે તમે ચાણો દાવો ને સ્વામીજી બે વચ્ચે બધા ભક્ત બાદ શું કાંઈ બોલો શેરડી ખા બે એમ કૃષ્ણ બેઠા અને ચારે બાજુ શેરડી ખાવ કે છે ખાતા ખાતા ભગવાને
लीला करी, लीला पुरुषोत्तम है भगवान के मन वाग्यू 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 लोही निकलो खेल करो बधी हूँ करवा लगी पाटापिंडी गोतवा गई द्रुक्मणी आम गई बामाज आम गई लक्ष्मण आम गई बधी गई चारे बाजू द्रौपदी बाजू में बैठा था। अरे मारा कृष्ण ने वाग्यू छे आ लोग पाटापिंडी वहां खोदता खोदता तो भगवान कृष्ण के लोही वहन थी जैसे मारी पासे सुंदर सोने ना सोना ना तारती आम गुथेलिया साड़ी बनारसी साड़ी बनारस मा सोना ना तार मा बनावेली हाड़ीओ मळे अत्यारे बनावटी मळे याद राखजो अत्यारे कोना ना तार न मळे ते सोना ना तार मा पहरेली पांचाली जोयो मारो कृष्ण अत्यारे दुख मा छे पांचाली पोतानो साड़ी नो छेड़ो पकड़ियो जोर ती चीरी ने पछी ए पाटो भगवान ने भगवान मंद मंद मुस्करवा लाग्या वाह द्रौपदी वाह पांचाली तारी परीक्षा में तू तो फर्स्ट नंबर पास थई गई भगवाने साड़ी नो जे पाटो हतो ने तातणा गणी लीधा हुं कर्यो आ अनपाईनी भक्ति तमे जोवा द्रौपदी भगवान भगवान कोई भार न राखे पांचाली ए पाटो बांध्या नो भगवाने मनोमन गणी लीधा पांचाली मन में संकल्प कर्यो तू संकट में हसे मुसीबत में हो आपत्ति नी अंदर तारी साथे कोई मदद तने न करता हो त्यारे हूँ दौड़ी ने आवीश अने तारा ऋण ने हूँ हूँ आती तारा ऋण में बंधायेलो छू अने ए समय प्रसंग तमे याद करो लाइव प्रसंग ज्या दुशासन पांचाली ने मरेला कूतरानी जेम जेम मरेले कूतरू जेम हरिजन ढळे छे एम पांचाली ना वाळ ठेठ ढीचणुथी लांबा हता बहु लांबा केसवाळी हती ઈ વાળી એના હાથ પવિત્ર અપવિત્ર હતી વાળ છૂટા મૂકા મૂકીને બેઠેલી અંધારી ઓરડીમાં દુશાસન એ વાળ પકડીને ઘણા બધાને પ્રયાસો કર્યા દિયરજી છોડી દો હું અત્યારે અપવિત્ર છું રજસ્વલા છું મને સ્પર્શ ન કરતો ક્યોંકી કેમ કે મારા દર્શન માત્ર તુલસી માતા પણ હુકાઈ જાય હું અપવિત્ર છું એટલે મને છોડી દો પગ પકડ્યા જોર થી લાત મારીને દ્રૌપદીના પગ છોડાવી દીધા બીજું એટલું જ નહીં દ્રૌપદીના લાંબા લાંબા જે કેસ છૂટા હતા ને વાળ એને પકડ્યા અને ઢળતો ઢળતો વિનાશ કાળે વિપરીત બુદ્ધિ પેઢીનો સર્વનાશ થવાની જે અધાણી હતી ને એની બુદ્ધિ બગાડી દીધી અને સતીની ઉપર હાથ ઉપાડ્યો અને એ સતી સાક્ષાત જગદંબા ચંડિકા થઈને આખા કુરુવંશને ભરખી ગઈ વિચાર કરો ઢહડીને લાયો તો ખરો સભાની અંદર બધા મોટા મોટા મહાપુરુષો બેઠેલા હતા ગુરુજનો આખો પરિવાર ત્યાં સભાની અંદર શોભાયમાન હતો કેમ કે એ સમયે જુગટું ખેલાર્યું હતું આપણે જુગટું બહુ ખેલીએ ક્યારે આઠમ ઉપર રિવાજ કે પછી કુરિવાજ તમારો શોખ કે પછી એ તમને પતનમાં લઈ જવા વાળો છે શોખ એનો રિવાજ નહીં પણ કુરિવાજ છે પાંડવો રમે એટલે આપણે રમીએ પણ એ નથી જોતા કે પાંડવોની શું દશા થઈ કૌરવોની શું અધોગતિ થઈ એ નથી જોતા એટલે પકડી લીધો ભગવાન શંકર ભાંગ પીવે છે એટલે આપણે શિવરાત્રિએ શું દૂષણ ઊભું કર્યું તો ભગવાન શંકરે ઝેર પણ પીધું પીવો ને એક ટીપો તાકાત હોય તો હે ઝાડા થઈ જાય તમને મતલબ ભગવાન શંકર જે કરે છે એ નહીં ભગવાન કેમ કરો ગુરુ આપણ ગુરુ કરે એમ નહીં કરવાનો હું કરવાનો ગુરુ કેમ કરો તો એ પાંચાલી રાડો પાડે છે બચાવો બચાવો કુરુવંશમાં કોઈ મર્દ છે જે મારા સામે મને મદદ હેલ્પ કરવા માટે આવે પણ જેટલા બધા બેઠા હતા એને બધું દુર્યોધનનું મીઠું ખાધેલું હતું અન્ન ખાધું હતું એટલે કોઈ બોલી શકે એમાં એનાથી દબાઈ ગયેલા હતા સ્વાભાવિક છે મનુષ્ય તમે કોઈનું ખાધું હોય તો તમે જે અસત્ય અન્યાય થતો હોય ત્યાં તમે બોલી શકો તમારી વાણી દબાઈ જાય શેનાથી એના ખાધેલા અન્નથી એના કરેલા તમારી પર અહેસાનથી તમે તમારી વાણી દબાઈ જાય તમે અસત્યને સામે બંડ ના પોકારી શકો
અન્યાયની સામે તમે કાંઈ આંગળી ના ચીધી શકો, કારણ કે અન્ન એવું છે એ મનુષ્યને ભલભલાને દબાવી દે. મોટા મોટા નેતાઓ હોય ને કૌભાંડ થયું હોય તો નોટો શું કરે બોલો, બધું દબાવી દે. મોટા મોટા હતા ને લાલુ પ્રસાદ, તમે જુઓ દુનિયા તો કે છે મનુષ્ય બધું પશુઓ ખાય છે, પણ પશુઓ ખાય એવું આ લાલુ ખાઈ ગયો. હું ખાઈ ગયો બોલો. શાસ્ત્રમાં ભર્તુરી રાજાએ લખ્યો છે, શ્લોક લખ્યો છે, હું આ ટાઢાપણના ગપ્પા નહીં મારતો. ભર્તુરી રાજાએ પોતાનો એક્સપિરિયન્સ લખ્યો છે કે તૃણન્ન ખાદન્ન અપિ જીવમાન તદ ભાગ દેયમ પરમમ પશુનામ આહાર નિદ્રા ભયમય તુનંચ સામાન્ય મે તત પશુબિધારાણામ ધર્મો ઇતેશો મધિકો વિશેષો ધર્મે નિહિના પશુબિ સમાના. એની નીચે આ મંત્ર લખ્યો છે. જે મનુષ્ય કે છે પશુઓ બધું ખાય છે, મનુષ્ય પણ બધું ખાય છે, પણ જે દિવસે મનુષ્ય ઘાસ ખાવા લાગી જશે ને એ દિવસે પશુઓનું ભાગ્ય ફૂટી જવાનું છે. શું કીધું બોલો? હજુ મનુષ્ય બધું ખાવા શીખ્યો પણ ઘાસ ચારો ખાવા શીખ્યો. અને જે દિવસે તૃણન્ન ખાદન્ન અપિ જીવમાનઃ, જે દિવસે મનુષ્ય ઘાસ ચારો ખાવા લાગે છે ને તે દિવસે બિચારા પશુઓનું ભાગ્ય ફૂટી જવાનું છે. એ લાલુ પ્રસાદે આ વાક્યને ખોટું પાડ્યું. ગાયનો ઘાસ ચારો ખાઈ ગયો કરોડો ખરબો રૂપિયાનો. હું થઈ ગયો બોલો. અત્યારે ક્યાં સુખ, અત્યારે ક્યાં મજા કરે? હે, જેલમાં જીવતા જેલમાં, ને પર્યા પછી માતાના ગર્ભની જેલમાં. કર્મ કોઈને ન છોડે, બધું કરજો. કર્મ સામે ધ્યાન રાખીને તમે એ કરજો, એને રોજની એક્ટિવિટી કરો, કર્મ સાથે રાખો. આપણું કર્મ દૂરી તો નથી, કર્મ એનું દિવ્ય છે જો પ્રભુને ગમે. સત્યમ શિવમ સુંદરમ જીવનને ઘડે. પાંચાલી પોકાર કરી રહી છે, મને કોઈ બચાવો. ભીષ્મ દાદાએ જ્યારે દુશાસને જ્યારે ભર સભામાં ઢળીને ત્યાં દ્રૌપદીની બધી સભા વચ્ચે મૂકી દીધી, દુશાસન એક બાજુ ઊભો છે. હવે પાંચાલી કે છે ભીષ્મ દાદા પાસે ખોળો પાથરીને કહેવા લાગી, હે દાદા, તમે બધા કુરુવંશના વડલા છો, બધાના લીડર છો, તમે બધાને માર્ગદર્શન આપવા વાળા છો, તો તમે પણ તમારી પાસે હું અરજી કરું છું, પ્રાર્થના કરું છું. મારા મારા કયા દોષને લીધે મને તમારી પુત્ર વધુના આજે આ હાલ થઈ ગયા છે? દાદા કંઈક બોલો. દાદાની આંખો બંધ છે, બધા બોલો જુએ છે, પણ બધાએ આંખો બંધ કરી દીધી, નીચે ઢાળી દીધી. સામે ચોકાનમાં મહેલની અંદર દ્રૌપદી પડી છે, ચોટલાના વાળ માથાના વાળ ખુલ્લા છે, વસ્ત્રો અસ્તવ્યસ્ત છે. અને એ દાદા સામે ખોળો પાથરીને કે, દાદા તમે તો મારા દાદા છો, મને લાડલી માનતા પુત્રવધુ, હું તમારા કુળની પુત્રવધુ છું, અને તમે મને સંકટ સમય મદદ કરતા હતા, આજે કેમ બોલતા નથી? તમારું મોઢું કેમ સિવાય ગયું? કેમ બંધ થઈ ગયું દાદાનું મોઢું? દુશાસનનું અન્ન ખાધું હતું અને દુર્યોધનનું, અને એના અહેસાન નીચે દબાઈ ગયા હતા. એ જ ભીષ્મ દાદા પાંડવો જ્યારે ગુપ્તવાસમાં જાય છે, અને એ સમય વિરાટ નગરમાં વિરાટ રાજાના ઘરે જ્યારે પકડવા માટે દુશાસને અને દુર્યોધને અને શકુને કાવતરું રચ્યું. પાંડવ કોઈ ખબર પડી ગઈ, એ વશમાં ગુપ્ત વેશે પાંડવો હંતાયેલા છે. ક્યાં હંતાયા? વિરાટનગરમાં. હવે એને કાવતરું હતું કે હવે છેલ્લો વર્ષ છે આ, અને ગમે તે રીતે હવે પકડો, આકાશ પાતાળ એક કરો, પણ પાંડવોને ખુલ્લા પાડી દો. ખુલ્લા પાડી પછી શું કરવાનું? ફરી પાછા ક્યાં મોકલવાના? અમદાવાદ મોકલ્યા કે લંડન? ફરી વનવાસ 14 વર્ષનો. હા, એ કાવતરામાં ને ઊંઘ આવતી નથી. મામો અને ભાણિયો, હું કરશું, ક્યાં ગોતશું, કેવી રીતે મળી જાય, કંઈક ને કંઈક ઉપાય કરવા લાગ્યા. ભાળ મળે કે વિરાટનગરમાં એ ગુપ્ત વિશે રહેલા છે, ઉઘાડા પાડવા કેમ? પણ પાંડવો તો ધર્મને અનુસાર જીવા વાળા, એક એક પગલું ધર્મને જોઈને માંડવા વાળા એ પાંડવોને ખુલવા પાડવા માટે પોતાના દાદાને સાથે લીધા. કોણે? દુર્યોધને. દાદાએ ના પાડી, બેટા આવું ન કરાય, ગાયોનું ક્યારે હરણ કરાય,
गौ तो मां छे, जगत जननी जगदंबा छे, एना रुवाड़े रुवाड़े 33 कोटी देवताओं नो वास छे, एनो हरण न कराय, एना ना चरण नो पूजन कराय, मां जगदंबा नो जो कोपायमान थशे ने तारा कूड़ ने भरखी जशे। अनोक शब्दों थी एने समझावा माटे प्रयास कर्यो, पण कहेवाय छे ने विनाश काले बधा यधाण हता, बधा એ બધું સેટિંગ કરી તો ભગવાન એની બુદ્ધિ બગાડીને, ભગવાન જેને દુઃખ આપે છે ત્યારે ભગવાન કઈ સ્વયં નથી આવતા, પણ ભગવાન શું કરે બોલો। તુલસીદાસજીએ સુંદર બતાવ્યું, જાકો પ્રભુ દારૂણ દુઃખ દેહી તાકી મતી પ્રથમ હર લેહી। ભગવાન જેને બહુ દુઃખમાં નાખવાના હોય, ભગવાન બહુ જેને સંકટમાં નાખવાના હોય, બહુ આપત્તિમાં નાખવાના હોય, બહુ ભગવાન દુઃખી કરવાના હોય ત્યારે ભગવાન બીજું કઈ ન કરે અને બુદ્ધિને ખેંચી લે, બુદ્ધિના બે સ્ક્રૂને ઢીલા કરી દે। એટલે હું થઈ જાય બોલો, બુદ્ધિ વગરનો મનુષ્ય શું કરે? આંધળો થઈ જાય, અને પછી ન કરવાના કામો કરે અને પોતે પોતાનું આત્મહનન કરે, આત્મહત્યારો બની જાય, પોતે પોતાનું હનન કરે, કોઈ ભગવાન મારવા ન આવે। જાકો પ્રભુ દારૂણ દુઃખ દેહી તાકી મતી પ્રથમ હર લેહી। ભગવાન એની બુદ્ધિને પહેરી હરી લે। આ બુદ્ધિના હરેલા દુષ્ટ વિચારવાળા દુર્યોધન માન્યો નહીં, દાદા અમારી સાથે આલો, તમે તમને મદદ કરજો સંકટ સમયે। શકુનીને અને દુષ્ટ જે ભીષ્મ દાદાને સાથે લઈ અને દુર્યોધન ગાયોનું હરણ કરવા ગયા, ગાયોનું હરણ કરવા ગયા, ત્યાં ધાજો ધાજો કરીને સૈનિકોએ રાડો પાડી, કેમ કે કોઈ આતતાઈઓ આવ્યા છે અને ગાયોનું હરણ કરીને ભાગી ગયા। એ સમયે શહેરંગરી બનેલી અર્જુને જે બ્રિણલ્લા બ્રિણલ્લા બનેલી જે અર્જુન છે, જે નિત્ય કરવાળી રૂપ ધારણ કરી હતી, અને બરોબર એ વિરાટ રાજાએ, વિરાટ રાજા તો ઓળખતા નહોતા, ઓળખતા હતા કે આપણા ઘરની અંદર 5-5 સૂર્યના તેજ જેવા મહાપુરુષો આપણા શરણાર્થી છે, આપણા નોકરો બનીને આવ્યા છે, પણ ભલાએ કીધું, કારણ કે અર્જુને એની પુત્રી જે હતી ને વિરાટ, એને પ્રેમ કરતી હતી, કોને? પ્રિયણલાને, એની સાથે એને શીખવાડતા હતા, પણ એનું કંઈક જોયું એટલે એને લાગ્યું હા આ તો કંઈક છે, એટલે એ બંને પ્રેમ હતો, અને એ કીધું પિતાજી તમે જાઓ તો ખરા, પણ આ પ્રિયણલાને સાથે લઈ જાઓ, કારણ કે એને બાણ વિદ્યા આવડે છે, તાકી એ તો નપુંસક છે। હું કીધું એવું કરશે? તકે ના પિતાજી, સંકટ સમય કામ આવે, જહાં તલવાર આવે ને ત્યાં હું લે હોય કામ આવી જાય સંકટ સમય, તો કાંઈ વાંધો નહીં, તું કોઈ બોલતો નહીં, પાછળ કે રત્ન પાછલા બગલા બે જવાનું તારે, વાંધો નહીં, એને પછી લીધું, અને પછી જ્યાં બરાબર યુદ્ધ તમુલ થવા લાગ્યું, ઓલા જાય આગળ ભાગ્ય જાય છે ગાયો લઈને, અને પાછળ જ્યાં ઓલા જ્યાં શૌર્ય ઉત્પન્ન થયું, ભગવાન એને આગળ કરી, આ સમય જ મોકો છે, અને જ્યાં બૃહન્નલ્લાએ બાણ ચલાવ્યું ને બધા ગાયો મૂકી મૂકીને, ખબર પડી કે આ કોઈ નહીં, આ બાણનો જે ધનુષનો ટંકાર છે ને, આ ધનુષ ટંકાર વાસ્તવમાં અર્જુનનો છે, એના ગાંડીવનો છે, આ કોઈ બીજો ટંકાર નથી, પણ પકડવા કેમ? પકડાયા વિનાશકાળ વિપરીત બુદ્ધિ યાત્ર, પણ દ્રૌપદી ખોળો પાથરીને કહે છે કે ભગવાન મને તમે બચાવો, પણ બચાવી ન શકે, કેમ કે એને શાસ્ત્રમાં મહાભારતમાં લખ્યું કે કે ભીષ્મ ગોહરણે ગતઃ નીચ સંગ પ્રસંગેન, ભીષ્મ ગોહરણે ગતઃ, નીચનો સંગ કરવાથી એ પ્રસંગ ઉત્પન્ન થયો, નીચ સંગ પ્રસંગેન, નીચનો સંગ કરવાથી આ પ્રસંગ ઊભો થયો, કેમ? ભીષ્મ ગોહરણે ગતઃ, ભીષ્મ ગો અને ગાયનું હરણ કરવા ગયા, કોનો સંગ કર્યો હતો? એ શાસ્ત્ર આપણને એ શીખવાડે છે, સંગ કરો તો સારો કરજો, વાસ્તવમાં નડે છે હું આપણને સંગ દોષ નડે। ભગવદ્ ગીતાના 15મા અધ્યાયમાં ભગવાને 5મા શ્લોકમાં કીધું કે નિર્માન મોહા જીત સંગ દોષા, અર્જુન સંગ દોષ છોડો, એ સંગ પછી શરીરનો હોય કે શરીર સંબંધી જેટલા સંબંધો હોય, શરીર અને શરીર સાથે જેટલા સંબંધો જોડાયા એમાં સંગ કોનો હારો છે, કોનો કરવા જેવો છે, એ તમે વિચાર કરો તો એ સંગ જીત સંગ દોષા, સંગ દોષને જીતો, તમારી ઉઠબેસ ક્યાં છે એ ઉપર ડિપેન્ડ રાખે છે, એટલા માટે એ સંગ દોષથી બચવું, અને એ સંગ દ્વારા જ મનુષ્ય એનો ઉદ્ધાર પણ થાય છે
અને કુસંગ દ્વારા પણ મનુષ્યનો અધોગતિ પણ થઈ જાય છે. તો આ સત્સંગ એવો છે આપણને. સતામ સજ્જનાનામ સંગ ઇતિ સત્સંગ 88,000 ઋષિ મુનિઓ સૌનકાદી ઋષિ મુનિઓ બેઠા છે અને સૂર્ય સમાન તેજસ્વી વ્યાસુદજી મહારાજ વ્યાસ ગાદી પર બેસીને એ સુંદર ભગવત ચર્ચા ચાલી રહી છે. ભગવત ચર્ચા કરતા એક શૌનકજી ઉભા થઈને કે ભગવાન આ કથા સારમ એ કેવી છે, જીવાત્માનું કેવી રીતે કલ્યાણ કરે છે અને એ જીવનનું આધ્યાત્મિક આધિ ભૌતિક અને આધિ દૈવિક આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રણેય મનુષ્યને બહુ નડે. આધિ વ્યાધિ કોને કહેવાય? શરીરમાં કોઈ રોગ આવે ને વ્યાધિ કહેવાય. શું કહેવાય? શરદી હોય કે માથું દુખતું હોય કે તાવ હોય વ્યાધિ કહેવાય ને. વ્યાધિ ને શરીરમાં દુઃખ દુઃખ ઉત્પન્ન કરે એને વ્યાધિ કહેવાય. આધિ કોને કહેવાય? પુત્રની કામના હોય, ધનની કામના હોય, વગેરે વગેરે વસ્તુઓની કામના હોય અને એ વસ્તુની વસ્તુ એક વસ્તુની કામના પૂરી થતી નથી, વસ્તુના અભાવમાં એ કામનાની પરિપૂર્તિ થતી નથી, એનું નામ છે આધિ. અને એ વસ્તુ મળ્યા પછી પણ જે દુઃખ આપતી એને ઉપાધિ કહેવાય. છોકરો નથી એ આધિ કહેવાય. છોકરો મળ્યા પછી જે જે નાટક કરે એને શું કહેવાય? ઉપાધિ કહેવાય. પેલો આત્મદેવ પુત્ર માટે રોતો હતો, હવે પુત્ર થયા પછી રોવે છે. અરે ન વધતો, આ પથરા પાક્યા તો હારો હતો. કેમ? દુઃખ આપે ત્યારે. એટલે ઘરમાં ધન પણ છે, ધન નથી એની આધિ છે, પણ 2-3 કરોડ ઘરમાં પડ્યા છે એની ઉપાધિ છે, એને ઉપાધિ કહેવાય. એને નાખશું ક્યાં, લઈ જશે ક્યાં, હાચવશું, એને ઉપાધિ કહેવાય. તો આ આધ્યાત્મિક આધિ ભૌતિક અને આધિ દૈવિક ભાગવતી કથાની અંદર ભાગવતના જે શબ્દો છે એનો અર્થ અલગ છે. જે આધ્યાત્મિક એટલે શરીરના રોગો, આધિ ભૌતિક એટલે ભૂતો દ્વારા પૃથ્વી જળ તેજ વાયુ આકાશ દ્વારા અને આધિ દૈવિક એટલે દેવતાઓ દ્વારા વીજળી પડવી, અતિવૃષ્ટિ થવી, ભૂકંપ થવો, આ બધા દેવતાઓ દ્વારા જે થાય એ ત્રણેય તાપોની નિવૃત્તિ માટે આપણે સચ્ચિદાન ભગવાનની પ્રાર્થના કરી સુખજી મહારાજે ત્યાં પ્રશ્ન કર્યા. 88,000 બેઠા છે અને એ એમને કીધું કે કથાસાર કુશળઃ, કથા ચાલી રહી હતી બરોબર એ સમયે ઘટના ઘટી. આકાશમાં એક 88,000 ઋષિઓ બેઠેલા હતા. સુધજી મહારાજને સુંદર સત્સંગની ચર્ચા કરી રહ્યા હતા. આકાશમાં જોરદાર અવાજ આવ્યો, એક વિમાન આવી રહ્યું હતું. એમાં 33 કોટી દેવતાઓના જે રાજા ઇન્દ્રદેવ હાથની અંદર સુંદર કળશ લઈને આવ્યા. શું લઈને આવ્યા? કળશમાં શું ભર્યું હતું? હે? અમૃત. એ અમૃતનો કુંભ લઈને બરોબર એમની સામે મૂકી દે છે. મૂકી દે છે એટલે આ વાર્તા કોણ કરે છે? સુખદેવ આ વાર્તા કરે છે, સુતજી અને સૌનકજી. એટલે એ કેન્દ્ર એક જે એક્ઝામ્પલ એક સમજાવું સુંદર. એ સુતજી મહારાજ કોને કહે છે? સૌનકાદિ ઋષિઓને. સુખદેવ મહારાજ જ્યારે કથા પરિષદ રાજા જે 7 દિવસની અંદર જેને શાપિત પરીક્ષિતને શાપમાંથી મુક્ત કરીને મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરવા, મૃત્યુથી જીવનને મૃત્યુથી બચવા નહીં, મૃત્યુને સુધારવા માટે જે પ્રયાસ કરવા વ્યાસ સુખદેવ ભગવાન જ્યારે પરીક્ષિતને નિમિત્ત બનાવીને કથાસાર જ્યારે કરવાને જઈ રહ્યા હતા એ સમય ત્યાં ઇન્દ્ર રાજા પ્રગટ થયા. સૌથી આગળ ઇન્દ્રદેવ છે, પાછળ દેવતાઓ ઊભા છે. બરોબર સુખદેવ ભગવાનની સામે સ્ટેજ ઉપર કથા વ્યાસની જે હતું વ્યાસ ગાદી આગળ ત્યાં કુંભ મૂકી દીધો. કુંભ મૂકીને બંને હાથ જોડીને કહેવા લાગ્યા. હું કહેવા લાગ્યા? ભગવાન તમે આ કથારૂપી જે અમૃત છે ને એ અમને આપી દો. હું કહેતું બોલો. અને આ સ્વર્ગનું અમૃત તમે લઈ લો. એને વિનિયોગ કહેવાય. શું કહેવાય? તમે હોનીને ઘરે તમે પૈસામાં પૈસાની ભીડમાં છો અને તમે હોનું ક્યાં મૂકવા જાઓ છો? સોનીને ઘરે થાપણ કે પછી ગીરવે? થાપણ નહીં, ગીરવે. આના બદલામાં તમે કંઈક બીજું મને પૈસા આપો એટલે એને વિનિયોગ કહેવાય. તો આ એને દેવતાઓએ કીધું કે ભગવાન તમે આ અમૃત લઈ લો
અને અમૃત તમે પરીક્ષિતને પીવડાવી દો તો સાતમા દિવસે જે ઘટના ઘટવાની છે ને એમાંથી પરીક્ષિત રાજા ઉગરી જશે, અમર થઈ જશે. એના બદલામાં અમને હું આપો? કથારૂપી અમૃત આપો. ત્યારે સુખદેવ મહારાજ કહેવા લાગ્યા, મૂર્ખાઓ કાર્ય કુશલાહા. આમાં શબ્દ સુંદર વ્યાસ ભગવાને બતાવ્યું, પોતાનું કામ કઢાવવામાં ચતુર, તમારી ભાષામાં કેપેબલ કહેવાય. કોઈનું કામ કઢાવવામાં હોય બોલો, એને રાજનીતિ કહેવાય. કેપે બહુ કેપેબલ છે, પણ કોને છેતરવામાં, છેતર કે ને વિશ્વાસઘાત કરવામાં, કોઈનું કેમ કાન કાપી લેવા, એને તમારી ભાષામાં એ કહેવાય. તે સુખદેવ ભગવાને કીધું કાર્ય કુશલાહા. હું કીધું બોલો, સ્વ કાર્ય કુશલા, પોતાનું કામ કઢાવવામાં સ્વ કાર્ય કુશલાહા સુરાહા. સુકમ નવા દદન, નવા અદનન એટલે બોલ્યા, સ્વ કાર્ય કુશલા સુરાહા. તમે આ અમૃત મને આપી દો અને અમારું અમૃત એના બદલામાં તમે લઈ લો. ત્યારે સુખદેવ ભગવાન કહે છે, અરે મૂર્ખાઓ, ક્યાં કાચનો ટુકડો ને ક્યાં કે છે સુવર્ણમણી ચિંતામણી, એટલે એનો મેળ ખાય નહીં. એટલે સુખદેવ ભગવાનનો ઉપહાસ કર્યો. એટલે વ્યાસ ભગવાને સુંદર બીજી પંક્તિ લખી કે શ્રીમતી ભાગવતી વાર્તા દેવા નામ અપી દુર્લભા. હું કીધું કે દેવતાઓને પણ આ કથા પ્રાપ્ત થઈ, એટલે કે છે વસ્તુ લઈને આવ્યા, પણ સુખદેવ ભગવાને એને કથાસાર ન આપી. શ્રીમદ ભાગવતી વાર્તા સુરાણામ અપી દુર્લભા, દેવ દુર્લભ કથા અત્યારે તમે શ્રવણ કરી રહ્યા છો, મફતમાં મળે છે. એનો કિંમત એ સમજાવતા કે મફત મળી ગઈ. આ બહુ ભાગ્યનો ઉદય થાય ત્યારે જ એના હૃદયમાં આ કથા ઉતરે છે, શ્રવણ થાય છે. એટલા માટે સુરાણામ અપી દુર્લભા. રાજ્યો મોક્ષ તથા વિક્ષહ પુરાય ધાતાપી વિતસ્તહ. આગળ વ્યાસ ભગવાને બ્રહ્માજીને પણ આશ્ચર્ય થયું. પહેલાના જમાનામાં એને સાંભળ્યું કે ભાઈ આ કથા સાંભળવાથી સુખદેવ ભગવાનના મુખારવિંદથી કથા સાંભળવાથી પરીક્ષિતનો મોક્ષ થયો. એટલે બ્રહ્માજીએ સ્વર્ગમાં ત્રાજવા બંધાયા ભજન કરવા. શેનું? શ્રીમદ ભાગવતજીનું. એક બાજુ સકલ શાસ્ત્રો મૂક્યા અને એક બાજુ શ્રીમદ ભાગવતનો ગ્રંથ મૂકવામાં આવ્યો, તો ત્રાજવું કર્યું. ત્યાં શું કર્યું? રાજ્યો મોક્ષમ તથા વિક્ષહ, રાજાનો મોક્ષ થવાથી, વિક્ષ એટલે જાણીને, પૂરા ધાતાપી એટલે બ્રહ્માજીને વિસ્મિત એટલે આશ્ચર્ય થયું એવું જાણીને, સ્વન સત્યલોકે તુલામ બધવા, સત્યલોકની અંદર તુલામ એટલે ત્રાજવા બાંધીને એનું સુંદર કે છે તોલન કર્યું, તો બધા શાસ્ત્રો હલકા પડ્યા. શું પડ્યા બોલો? એક શ્રીમદ ભાગવત, કારણ કે ભગવાનનું હૃદય હતું. આ ભાગવત સામાન્ય ગ્રંથ નથી, આમાં ભગવાનની સાંગોપાંગ તેજ સમાયેલું છે આજની તારીખમાં. શું છે બોલો? ઘરની અંદર ભાગવતનો ગ્રંથ ના હોય તો ઘરમાં રાખજો, કારણ કે ભગવાનનું તેજ તમારા ઘરમાં આવશે અને તમારું બધું દુઃખ દારિદ્ર આધ્યાત્મિક આદિ ભૌતિક અને આદિ દૈવક જે કીધું ને શમન માટે, એ ભગવાન કૃષ્ણનું મંગલાચરણ કરવામાં આવ્યું. આ ભાગવત ગ્રંથ ભગવાનની વાણી, ભગવાનનું તેજ મૂકેલું છે અંદર. ભગવાન ગયા ને ધામમાં, ઉદ્ધવજીને કીધું, ઉદ્ધવજી માથું પટકવા લાગ્યા, નાના બાળકની જેમ રોવા લાગ્યા, ભગવાન મને પણ સાથે લઈ જાઓ, હું પણ તમારો સખા છું અને તમે મારા ઈષ્ટદેવ છો, તમેવ માતા જ પિતા તમેવ, તમારા સિવાય હું જીવી શકીશ? કારણ કે ભગવાનના પગમાં બાણ વાગેલું હતું એ સમયે ત્યાં આવ્યા, અને એ સમયે કહેવાય ભગવાન મને પણ લઈ જાઓ. તો કે નહીં ઉદ્ધવ, તારે હજુ મારા માટે જીવવાનું છે, મત કર્મ, હું જે કર્મ કરું છું એ કર્મ તારે સમાજને ઉદાહરણ પૂરું પાડવાનું છે. તો કે ભગવાન હું કરું? ભગવાને પાદુકા આપીને પછી કે છે, ભગવાન કે છે હું મારું જઉં તો ખરું આ શરીર દ્વારા, પણ મારું તેજ આ પૃથ્વી લોકમાં મૂકીને જઉં છું. તેજ ક્યાં મૂક્યું? આ ભાગવતની અંદર. એટલે ભગવાનનું આ સાંગોપાંગ વાંગમય સ્વરૂપ છે, વાણી સ્વરૂપ અમૃત છે, આ એ ગ્રંથ એવો છે. એટલે કીધું દેવતાઓને પણ આ દુર્લભ છે, આપણને મળી ગયું એટલે સુલભ છે. દુર્લભ માનુષો દેહો દેહિનામ ક્ષણ ભંગુર, એટલા માટે નિર્દેહ માધ્યમ સુલભમ સુદુર્લભમ. મનુષ્ય જન્મ સુલભ છે પણ દેવતાઓને માટે દુર્લભ છે, કારણ કે એને નથી મળતો. તો પછી આ શાસ્ત્રનું જ્ઞાન પણ એને ક્યાંથી મળે? એટલે કીધું કે દેવા નામ અપી દુર્લભ. ઈદમ ભાગવતી શાસ્ત્રીમદ ભાગવતી વાર્તા દેવા સુરાણા અપી દુર્લભ.
એ બધા ગ્રંથો કે જે નિષ્ફળ હલકા પડ્યા અને શ્રીમદ ભાગવતનું કે જે સુંદર સાપલ્લું ઊંચું રહી ગયું એટલે જય જયકાર કર્યો અને એ સમયે કળિયુગની અંદર ભગવાન કૃષ્ણરૂપી કૃષ્ણનું વાંગમય સ્વરૂપ છે એને સાંભળવા માત્ર તત્કાળ કળિયુગમાં જે કલીનો જે પ્રભાવથી પ્રભાવિત થઈ ગયા લોકોને આ મોક્ષ શાસ્ત્ર મનુષ્ય તાત્કાલિક મોક્ષ આપે છે મુક્તિ દાનેન ગર્જતી સપ્તાહેન સુતમ ચૈત્ય મુનિ મુક્તિ પ્રદાયકમ પુરા પ્રોક્તમ નારદાય દયા પરે. આ બાજુ સુતજી સૌનકજી 88,000 સૌનકને સંભળાવી શ્રવણ કરાવી રહ્યા છે એ સમયે એમણે કીધું એક પ્રસંગ કે ભાઈ આ જે સપ્તાહ શ્રવણની જે વિધિ છે એ નારદે પણ સાંભળી હતી એને પણ સાંભળવાની જિજ્ઞાસા કરી હતી. ત્યારે એક વચ્ચે સૌનકજી ઊભા થયા એક સૌનક ઉભારો બાપજી તમે કહો છો કે નારદજીએ પણ સાંભળી કથા પણ અમે તો એવું સાંભળ્યું હતું કે ભગવાને સૌથી પ્રથમ આ ભાગવતનું જ્ઞાન કોને આપ્યું હતું સૃષ્ટિના આરંભ પહેલા ખબર છે ચાર જ શ્લોકમાં આપ્યું હતું ને એને ચતુશ્લોકી ભાગવત આગળ આવશે. ચતુશ્લોકી ભાગવતના સ્વરૂપે બ્રહ્માજીએ નારદજીને સંભળાવ્યું હતું અને એ પછી ધીરે ધીરે આ પરીક્ષિત તરફ આવ્યું. તો મતલબ કે બ્રહ્માજીએ પોતાના માનસ પુત્ર નારદજીને સંભળાવ્યું હતું તો ફરી પણ આ નારદજીને ઈચ્છા કેમ થઈ? નારદજી કઈ મુશ્કેલીમાં હતા? નારદજીને એવું કઈ શંકા થઈ કે ફરી સાંભળવાની ઈચ્છા થઈ કે સપ્તાહ જે શ્રવણ વિધિ હતી આ 7 દિવસનો સપ્તાહની ગ્રંથની વિધિ બતાવવા માટે નારદજીએ પણ સાંભળી. સાંભળો કે સૌનકજી સુતજી કહેવા લાગ્યા કે લોકા વિગ્રહ નારદા અરણ્ય મિનિશ્રે કુત પ્રીતિ સંયોગ કુત તત્ર. તો નારદજી અને એ લોકોનો સંયોગ ક્યાં થયો? એ બેનું મિલન ક્યાં થયું? તો કોણે સંભળાવે? તો કે સનકાદિ ઋષિઓએ. શું કીધું? નારદજીએ સપ્તાહ જે શ્રવણ વિધિ કોના મુખ દ્વારા સાંભળી? તો કે પ્રાચીન સમયમાં જે સનકાદિ ઋષિઓ હતા ભગવાનના માનસ પુત્રો અને સ્વયં ભગવાન કેવા હતા સનકાદિજી એના મુખથી નારદજીએ સાંભળી. તો કે બેનો સંયોગ ક્યાં થયો? બેનો મેળાપ ક્યાં થયો? બેનો ભેટો ક્યાં થયો? તો કે એકવાર વિશાલાક્ષપુરી છે એ ફરતા ફરતા ચત્વારો મનવલસ્થતા ચાર મહાપુરુષો હતા સનક સનંદન સનાતન અને સનક ચાર જે છે સૌ ઉપર નામ રાશિ છે એવા ચાર મહાપુરુષો એને સનત કુમારો કહેવાય. એ સનત કુમારો ફરતા ફરતા એક દિવસ ચત્વારો મલમસ્થતા એના હૃદયમાં નિર્મળતા છે હજારો વર્ષના હોવા છતાં પણ પૂર્વજોના પૂર્વજો સનત કુમાર કોણ હતા? પૂર્વજોના પૂર્વજો હોવા છતાં પણ બાલક સ્વરૂપે રહેતા હતા 5 જ વર્ષના. હજારો વર્ષની આયુષ હોવા છતાં કેટલી ઉંમર હતી એમની? 5 જ વર્ષના રહેતા હતા. ક્યારે વય વધતી નથી તો ઉંમર વધે કેમ? સામાજિક જે શરીર શારીરિક વિજ્ઞાન છે તો શરીરમાં આખો રોજ નવા નવા કોષો ઉત્પન્ન થાય. શું થાય? શરીરમાં રોજ નવા કોષો ઉત્પન્ન થાય. સમય થઈ ગયો પૂરો. ક્યાં ગયો સમય? ભગવાનની ભક્તિમાં બેલેન્સ થઈ ગયું. તમારે યાદ રાખજો, ગભરાતા નહીં. જેટલો સમય તમારું મન અત્યારે ક્યાંય બીજે ગયા નથી, દુકાને નથી ગયું, રસોડામાં નહીં ગયું, મન માયામાં અને ચિત્ત ચૂલામાં આ બેઠા એનું મન માયામાં જાય ગણવામાં અને બેનો પાછળ ચૂલામાં હું રોટલી બનાવી છે, કુડા બનાવવા છે, પાઉંભાજી બનાવી કે બનાવી કઈ મન ગયું? મન ક્યાં તમારું ચોટેલું છે? એકદમ એકચિત્ત થઈ ગયા છો એટલે તમારું અત્યારે બેલેન્સ થઈ ગયું. યાદ રાખજો, અત્યારે સત્સંગનું બેલેન્સ તમારા જીવનમાં ભગવાને બેલેન્સ કરી દીધું એટલે જમા થઈ ગયું. તો ચત્વારો મનવસ્થતા શરીરની અંદર કોષો ઉત્પન્ન થાય. પૂરું કરી દો એક સેકન્ડની અંદર. શરીરની અંદર જેટલા કોષો ઉત્પન્ન થાય રોજ કોષો મરી જાય. શરીરમાં રોજ વિજ્ઞાન કહે છે કે રોજ કોષો ઉત્પન્ન થાય અને એ કોષો પાછા મરી જાય. નાના નાના સૂક્ષ્મ હોય એક કોષને બીજો કોષ જોડે અમીબા કહે છે ને અમીબા વિજ્ઞાન ભાષામાં એ બધા કોષો જોડે અને એ કોષો જોડીને શરીર બધું બને. એ કોષો બધા રોજ નવા ઉત્પન્ન થાય
અને રોજ પાછા મરી જાય અને પેશાબ વાટે અને સંદાસ વાટે બધા નીકળી જાય, નાશ થઈ જાય. યોગી પુરુષના કોષો ઉત્પન્ન થાય નહીં અને મરે નહીં. શરીરમાં કોષો ઉત્પન્ન થાય એટલે મરે, એટલે પછી શરીર નાનું હતું, મોટું થયું, બાળક હતો, જુવાન થાય, સિનિયર સિટીઝન બને અને પાછો ચાલ્યો જાય. તો કોષો બને અને બગડેમાં શરીરની વધઘટ થાય. ઊંચાઈ, જાડાઈ, રંગ, વર્ણ, રંગ, ઊંચાઈ, જાડાઈ, નાનું મોટું, વયની વૃદ્ધિ થવી, એ બધે કોષોને આધારિત છે, વિજ્ઞાન કહે છે. તો એ કોષો બને બગડે એટલે આપણે અત્યારે બેઠા કેવા સિનિયર સિટીઝન કેટેગરીમાં કોને બનાય, કોષોની, કોષોનો આભાર છે આપણી ઉપર. સનત કુમારો જે યોગી લોકો છે, કોષો નવા બને નહીં, એના કોષો નવા મરે નહીં, બગડે નહીં. એટલું શરીર એવું ને એવું રહે, એનું શું છે, એને ભૂખે નહીં, તરેશ નહીં, એટલે કંઈ થાય નહીં. કોષો બગડે બને એટલે ભૂખ લાગ્યા કરે, ખાવો પાછું પાછું બહાર નીકળી જાય, મતલબ કે એ ક્રિયાઓ બધી થયા કરે. જ્યારે યોગી પુરુષને એના શરીર કોષોની વધઘટ ન થાય, એટલે સનત કુમારો પણ એવા હતા, યોગી હતા. હજારો પૂર્વજોના પૂર્વજો હોવા છતાં પણ એ 5 જ વર્ષના હતા, અમલસ્તતા. હા, એ મહાપુરુષ એ ફરતા ફરતા આ વિશાલાક્ષી બદ્રિકાશ્રમ ફરતા ત્યાં સામે નારદજીનો ભેટો જોયો, અને એ ભેટો થવાથી એ વખતે નારદજીનું મુખ મ્લાન હતું, ઉદાસીન હતા. આમાં કીધું કે કોઈ પુરુષનું ધન ચોરાઈ ગયું હોય ને, જે રીતે મનુષ્ય દુઃખી થયા હોય, કોઈ વસ્તુ, કોઈ પુરુષનું કોઈ વસ્તુ, ઈષ્ટ વસ્તુની ચોરાઈ ગઈ હોય, તૂટી ગયું હોય, કોઈ સ્વજન મરી ગયું હોય, ઈષ્ટ પ્રિય વસ્તુ એનો વિયોગ થયો હોય, અને જે દુઃખ પુરુષના મુખ ઉપર હોય છે એવું દુઃખ નારદજીના મુખ ઉપર જોઈને સનત કુમારો બોલ્યા. સનત કુમાર ઉવાચ, આ કાલનો પ્રસંગ પછી પાછા ત્યાંથી શરૂ કરશું આપણે યાત્રા. અત્યારે બોલવાનું પણ છે એક બે જણને, એટલે કથાને વિરામ આપીએ, ભગવાનના ચરણમાં વાણીને વિરામ આપી આત્મ કાલની પ્રવાહ આપણે શરૂ કરશું. ત્યાંથી યાત્રા, કથાની સત્સંગ યાત્રા, અને આજુબાજુ કોઈ રહેતા હોય એને પણ સાથે લેતા આવજો, કારણ કે સત્સંગમાં આંગળી ચીધ્યાનો પુણ છે. અહીં આપણે લાભે લેવાનો નથી, લેવું દેવું કાંઈ નથી, પણ પ્રભુમાં શ્રદ્ધા. તમે વધારાવશો ને 5 રૂપિયા મને ચડાવશો એવું નથી આપણે, અને આપણે દેવતાઓ જો વિનિયોગ નથી કરવો. કથાકારો કથાને વેચે છે એવું નથી આપણે, આપણે તો લેવું દેવું કાંઈ નથી પણ પ્રભુમાં શ્રદ્ધા. અખંડ આનંદ ઉરમાં રાખી પ્રેમી પ્રભુ રસ ચાખો. આજે સૌને જય સચ્ચિદાનંદ. કાલે 4 વાગે વહેલા આવો, ત્યારે સગા સંબંધી ઘરે મૂકીને તમે વ્યવસ્થાના મને ટીવી જો, અમે જઈને પાછા આવીએ છીએ, અમે કે લપ કાઢીને પાછા આવીએ આ તો, એટલે એવું નહીં. આવો ત્યારે સગા સંબંધી બધાને હાગમટે તેડીને પાછા લાવજો, કારણ કે એને લાવશો ને એનું સાંભળેલું તમને પુણ્ય મળશે, અને શ્રવણાત પાપ નશ્યંતિ, શ્રવણ માત્ર ન, શ્રવણ માત્રથી જેમ ધુંધુકારીનો ઉદ્ધાર થયો, શ્રવણ માત્ર જેમ પરીક્ષિત રાજા સુખદેવ ભગવાને એને વિમાનમાં બેસાડી દીધા, એમ આપણને ગુરુમુખ દ્વારા, મહાપુરુષો દ્વારા, ને જે આપણને વ્યાસગાદીપતિ ભગવાન વ્યાસ જ બોલે છે, હૃદયમાંથી એ વ્યાસના ઉદ્ગાર હોય છે. આપણે સામાન્ય કોઈ વ્યક્તિ વિશે જાણવાનું નથી, આપણે કોણ બોલે કોણ સંભળાવે, તમે ભગવાન છો, સાંભળવાળાએ ભગવાન અને બોલવાવાળા પણ, કારણ કે બીજો નથી બોલતો, આપણે શરીર નથી બોલતું, બોલે છે કોણ, અંદર બેઠેલો આત્મા, એ પરમાત્મા. અહમ આત્મા ગુડાકેશ, ભગવાને કીધું અર્જુન, હે અર્જુન હું આત્મા છું, અને એ આત્મા છે એટલે શરીર બોલે છે, એ વાણી એટલે વ્યક્ત થઈ જાય છે. અંદર આત્મા નીકળી જાય તો જીભડો બહાર નીકળી જાય, અને એટલે એ વાણી બોલાવે છે. એટલા માટે એવું સમજીને આપણે સમજીએ તો આપણા જીવનની અંદર એ બધા પ્રસંગો ઉતરી જાય. એ પ્રસંગનું જે યોગ તત્વ, તત્વદર્શન, ભાગવતનું જે તત્વદર્શન, એ સમજવાનું છે. વાર્તાઓ તો પૂરી થઈ જાય, એટલા માટે એ રીતે આપણે કાલ નવી યાત્રા શરૂ કરશું. ભગવાનના ચરણ પ્રાર્થના કરીએ. સર્વત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી, માધવાનંદ સ્વામીજી મહારાજ કી. અવાજ નહીં આવતો. ચાણોદની સમાધિમાં બધાના હૃદય સમ્રાટ બાપા બેઠા છે, એ અવાજ પહોંચવો જોઈએ, ત્યારે સમજ છે કે મારું સત્સંગની સરવાણી બહુ સારી હાલે છે. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી જય, માધવાનંદ સ્વામીજી મહારાજ કી જય, સદગુરુદેવ કી જય, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ.
विश्वकर्म की जय। आद्य जगत गुरु शंकराचार्य भगवान की जय। तापी मैया की जय। ओम नमः पार्वती पतये हर हर रमा हर शंभो।